श्रीमान लाल गोविंदास प्रभु के चरणों में दंडवत प्रणाम और यूट्यूब के सभी सदस्यों को मेरा वंदन। इस कथा से हमें बहुत आनंद मिला। हम सब लाल गोविंदास प्रभु के खूब आभारी है। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। शिला प्रभुपाद की जय, गुरु महाराज की जय અને આ બધા વૈષ્ણવોની જય। અને આ ઝૂમ ઓનલાઈન પર બધા વૈષ્ણવો જે પોતાનો કિંમતી સમય કાઢીને કથાનો લાભ લીધો છે તે બદલ તેમનો બી સૌનો આભાર। અને અમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર લાલ ગોવિંદ પ્રભુજીનો કે જેમણે આ શિક્ષાષ્ટકમ પર ખૂબ જ સરસ અનુવાદ કર્યું। શિક્ષાષ્ટકમ અમે પહેલા ઘણી વખત સાંભળ્યું હતું પણ આટલું ઊંડાણથી અમે સાંભળ્યું નહોતું અને જે પ્રભુજીએ એક એક શબ્દ અને એક એક ઊંડાણથી જે શ્લોકોની વ્યાખ્યા કરી છે કે તે ખૂબ જ ધન્યવાદ પ્રભુજી તમારો। અને હજુ તો મારે 2-3 વખત સાંભળવું પડશે એને પૂરેપૂરું ઉતારવા માટે પણ પ્રભુજી તમારો ખૂબ ખૂબ આભાર। અને તમારા મુખથી તો અમૃતધારા વહી જ રહી છે। કાલે તમે કથામાં કીધું કે તમે અમૃતનો સ્વાદ લીધો છે। હા, અમે અમૃતનો સ્વાદ લીધો છે તમારા મુખેથી પ્રભુજી। બસ અમારી કિશોર કિશોરીને અને ગૌરનીતાની એક જ પ્રાર્થના છે કે બસ આ અમૃતની ધારા તમારા મુખેથી વહ્યા કરે અને અમારા જેવા આ બદ્ધ જીવો એનો લાભ લઈએ, એ જ અમારી પ્રભુને પ્રાર્થના છે। હરે કૃષ્ણ પ્રભુજી। અને બીજું રાધિકા માતાજીનો બી ખૂબ ખૂબ આભાર કે જે બેકગ્રાઉન્ડમાં રહીને પ્રભુજી સાથે જે કીર્તન તમારા પ્રભુજીનો સાથ આપીને કીર્તનને મધુર બનાવી રહ્યા છે તે બધા રાધિકા માતાજીનો પણ ખૂબ ખૂબ આભાર। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ, નમો નારાયણ। શિલ્પાએ જે બધું કીધું તે મારા બી વર્ડ્સ એવા જ છે અત્યારે। લાલ ગોવિંદાસ પ્રભુજીના ચરણમાં અને તમારા સબના સરોના ચરણમાં મારી વંદના। અને કથાનું આ અમૃત છે તે તો એના માટે તો કોઈ વર્ડ્સ જ મારી પાસે નથી। અને ઇટ્સ જસ્ટ લાઈક અમે કયા પુણ્ય કર્યા હશે એનાથી અમને આ કથા સાંભળવા મળી, એ તો ભગવાનની જે ઈચ્છા છે અને ભગવાનની જ કૃપા છે અમારા પર। અને મારાથી બીજો મારી પાસે શબ્દ જ નથી કશું કે આને વર્ણવવાના માટે, પણ અમે બહુ ભાગ્યશાળી છે કે અમને આ કથા મળી। તમારો ખૂબ ખૂબ આભાર। હરે કૃષ્ણ પ્રભુજી।